બેસી શકો તો એક ભીની વાત હું કરું, બેસી શકો તો એક ભીની વાત હું કરું, આ સૂર્ય પર પડદો કરીને રાત હું કરું. નમસ્કાર દર્શક મિત્રો, જીટીપીએલની ગુજરાતી ચેનલના કાવ્યરસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત. મારી જ ગઝલના એક શેરથી કરવું છે. ફરી પાછા તમારી યાદના સંબંધ રાખ્યા છે, ફરી પાછા તમારી યાદના સંબંધ રાખ્યા છે, અમે તૂટી ગયેલા શ્વાસને અકબંધ રાખ્યા છે. દર્શક મિત્રો, આ શ્વાસને અકબંધ રાખવાનું કામ કાવ્યરસના માધ્યમથી અનેક વર્ષોથી અમે કરી રહ્યા છીએ. આજે એ જ માધ્યમથી બે સાહિત્યિક મિત્રોનો કાવ્ય જગત, એમનું ભાવ જગત માણવું છે. વિનંતી કરીએ બંને મિત્રોને કવિતા પાઠવીને. પ્રથમ તો જીટીપીએલના કાવ્ય રસિકોને દીપક નાયકવાડેના પ્રણામ, અને મારી સાથે પ્રતિક સોની જોડાયેલા છે વડોદરાથી, અને અમે બે જે કાવ્યનું એક રસપાન કરાવીશું એ તમને ખૂબ જ પસંદ આવશે એવી ઈચ્છા રાખું છું. અને પ્રથમ પ્રતિક સાંભળી લેજો. તને એક ઈશ્વરને સંબોધીને એક તને મતલાને એનો શેર કહું છું કે જ્યાં સુધી તું પાનખરના દિવસો લાવે નહીં, કે જ્યાં સુધી તું પાનખરના દિવસો લાવે નહીં, ત્યાં સુધી તું કોઈને યાદ પણ આવે નહીં, ત્યાં સુધી તું કોઈને યાદ પણ આવે નહીં. અને શેર છે કે સર્વવ્યાપી માત્ર ઈશ્વર છે, સર્વવ્યાપી માત્ર ઈશ્વર છે એવું માનજે. તું દિયા મક્કમ હશે તો કોઈ બહેકાવે નહીં, તું દિયા મક્કમ હશે તો મેં કોઈ બહેકાવે નહીં. જો એવી રીતે બીજો એક તને પ્રતિક શેર કહું છું કે ઈશ્વરની જે બ્રહ્માએ રચના કરી છે એના પર એક શેર છે ને કોઈને કોઈ જરૂર આધાર છે, કોઈને કોઈ જરૂર આધાર છે, આમાં ઈશ્વર માત્રનો આભાર છે, આમાં ઈશ્વર માત્રનો આભાર છે. અને શેર છે કે આમાં ઈશ્વર માત્રનો આભાર છે. અને ક્યાંથી મંદિરમાં રહે ઈશ્વર ભલા, ક્યાંથી મંદિરમાં રહે ઈશ્વર ભલા, હદ વગરની માંગણીનો ભાર છે, હદ વગરની માંગણીનો ભાર છે, હદ વગરની માંગણીનો ભાર છે. જો પછી એવો જ એક તને મતલાને શેર કહું છું. માનસાઈ પર હમણાંના જે આલમમાં ચાલે છે કે એકબીજા પર હવે વિશ્વાસ ઘટતો થઈ ગયો, એકબીજા પર હવે વિશ્વાસ ઘટતો થઈ ગયો. માનવી ખુદ માનવીથી ડરતો થઈ ગયો, માનવી ખુદ માનવીથી ડરતો થઈ ગયો, માનવી ખુદ માનવીથી ડરતો થઈ ગયો. અને શેર છે કે કોણ ઈશ્વર છે, સવાલો એ રોજ પૂછે છે મને, કોણ ઈશ્વર છે, સવાલો રોજ પૂછે છે મને. આજના માણસને આ તે કેવો લખવો થઈ ગયો, આજના માણસને આ તે કેવો લખવો થઈ ગયો. અને આ એક શેર પછી તને હું સાંભળું છું પ્રતિક, આ એક છેલ્લો શેર સાંભળી લે. ઇસકે મજાજી શેર છે કે રાજની વાતમાં રંગત હતી, રાજની વાતમાં રંગત હતી, ખાનગી રાખી હતી, અંગત હતી, ખાનગી રાખી હતી, અંગત હતી. અને શેર છે કે ખાનગી રાખી હતી, અંગત હતી. પ્રેમીઓનો એ હતો મેલાવડો, પ્રેમીઓનો એ હતો મેલાવડો. રૂપ એનું ભાળવા પંગત હતી, રૂપ એનું ભાળવા પંગત હતી. હવે પ્રતિક તારી ઘરેથી હું કંઈ મતલા કે શેર અને ગઝલ સાંભળવા ઈચ્છું છું, પછી હું તને કહું સંભળાવું છું. ભલે દીપકભાઈ, હા એક શેર રજૂ કરું છું હા કવિતા ઉપર કે વેદના હા સંવેદના હા પીડા વ્યથા દુઃખ લાગણી, વેદના સંવેદના પીડા વ્યથા દુઃખ લાગણી, એક પથ પર સૌ મળે હરપળ કવિતા જન્મ લે. વાહ, એક પદ પર સૌ મળે, એક પથ પર સૌ મળે બહુ હરપળ કવિતા જન્મ લે. અને જિંદગી ઉપર એક શેર લખ્યો છે, જિંદગી સરકી રહી ઝડપી જુઓ, જિંદગી સરકી રહી ઝડપી જુઓ, ઓગળે છે જેમ કેન્ડી હાથમાં. વાહ, અહુરે છે જેમ કેન્ડી હાથમાં. વાહ ભાઈ વાહ. અને બીજો એક શેર છે કે લાગણી ચાહત મહેચ્છા પણ તું છે, હા હા, લાગણી ચાહત મહેચ્છા પણ તું છે, પ્રેમની મારી એ વ્યાખ્યા પણ તું છે. વાહ વાહ વાહ. અને
3 શેર પછી હવે હું મારી ગઝલ પ્રસ્તુત કરું છું. એનો મતલા છે માંદગીમાં જે હવે સપડાય છે, માંદગીમાં જે હવે સપડાય છે તે દવાખાને સદા લૂંટાય છે. વાહ. માંદગીમાં જે હવે સપડાય છે તે દવાખાને સદા લૂંટાય છે. અને જિંદગી તારો ભરોસો શું કરું, જિંદગી તારો ભરોસો શું કરું, રંગ તારા સૌ જુદા દેખાય છે. વાહ. અને વાત જાણે પાપની ને પુણ્યની, વાત જાણે પાપની ને પુણ્યની, પાપ કરતા ક્યાં બધા ખચકાય છે. વાહ વાહ બોલ છે. અને પ્રાર્થના સાચી કરો મનથી તમે, પ્રાર્થના સાચી કરો મનથી તમે, તો બધી અવળી દશા બદલાય છે. અચ્છા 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 બોલ છે. અને ગઝલનો છેલ્લો શેર છે કે મેં નિભાવી રીત એ ખોટી હતી, મેં નિભાવી રીત એ ખોટી હતી, જે મને વર્ષો પછી સમજાય છે. વાહ બોલ છે. જે વચ્ચે મને બોલ. બીજી એક ગઝલ છે, પ્રેમ ઉપર એક ગઝલ છે સ્વાગત. કે દૂર રહીને ચાહવું એ પ્રેમ છે, દૂર રહીને ચાહવું એ પ્રેમ છે, રાત આખી જાગવું એ પ્રેમ છે. મધ સમૂહ મીઠું સનમ બોલ્યા કરે, મત સમૂહ. મધ સમૂહ મીઠું સનમ બોલ્યા કરે, ધ્યાનથી બસ માણવું તે પ્રેમ છે. વાહ. અને થાય છે મતભેદ રગજગ જે પડે, થાય છે મતભેદ રગજગ જે પડે, મૌન મારું પાળવું તે પ્રેમ છે. વાહ. અને છે પ્રણયનો પથ ઘણો કપરો છતાં, હં. છે પ્રણયનો પથ ઘણો કપરો છતાં, સાથ આપી ચાલવું એ પ્રેમ એ છે. પ્રેમ છે. વાહ. અને હોય સાચું કે પછી ખોટું ભલે, હં. હોય સાચું કે પછી ખોટું ભલે, હા. વેણ તારું માનવું એ પ્રેમ છે. વાહ વાહ બોલ છે. વાહ. હવે દીપકભાઈ તમે ફરી તને એક મતલા, તને આજે 2-3 મતલા કઈ પછી ગઝલ કહું, પછી તને સાંભળું, પછી તું મને સાંભળ પાછું. ઓકે. બરાબર. કે જો ઇશ્કે મજાજી, ઇશ્કે મજાજી છે કે તારું યૌવન છે કંઈક એવું, તારું યૌવન છે કંઈક એવું, પુષ્પોના મહાસાગર જેવું. વાહ. તારું યૌવન છે કંઈક એવું, પુષ્પોના મહાસાગર જેવું. લોકોની ના કરશો ચિંતા, લોકોની ના કરશો ચિંતા, ના કંઈ લેવું કે ના કંઈ દેવું, ના કંઈ લેવું કે ના કંઈ દેવું. દેવું. વાહ. એવો તને એક મતલા સંભળાવું છું કે તારા ચહેરા પર દિવસ ને ગીસુઓમાં રાત છે, તારા ચહેરા પર દિવસ ને ગેસુઓમાં રાત છે, કોઈ પાગલે કરેલી બંદગીની વાત છે, કોઈ પાગલે કરેલી બંદગીની વાત છે. શેર સાંભળ આના પછી કે કોઈ પાગલે કરેલી બંદગીની વાત છે, રાખવું જકડીને સૌને આમ તો મુશ્કેલ છે, રાખવું જકડીને સૌને આમ તો મુશ્કેલ છે, તારી પાસે પ્રેમના જાદુની તાકાત છે, તારી પાસે પ્રેમના જાદુની તાકાત છે, તારા ચહેરા પર દિવસની કેસુઓમાં રાત છે. એવો જ એક તને પાછો મતલબ સંભળાવું કે સાંભળ, જો આ શબ્દની ખેલ છે, જરા ધ્યાનથી સાંભળજે કે સાચા માટે ખોટું કરવું, ખોટું ક્યાં છે, સાચા માટે ખોટું કરવું, ખોટું ક્યાં છે, ખોટું ક્યાં છે? ખોટા માટે સાચું કરવું, સાચું ક્યાં છે, ખોટા માટે સાચું કરવું, સાચું ક્યાં છે. માતા પિતાની સેવાનો અવસર પામ્યો દિયા, માતા પિતાની સેવાનો અવસર પામ્યો દિયા, એથી મોટી આ ભવનું ભાતું ક્યાં છે, એથી મોટું ભવનું કોઈ ભાતું ક્યાં છે. એવો જ એક છે, તને સંભળાઈ લઉં, જિંદગી પર છે. ઇશ્ક મોહબ્બતની બહુ વાત કરી, હવે જિંદગીનું તને સમજાવો કે જવાનું નામ ના લે જૂના દર્દો ને નવા આવે. આ જિંદગી સાંભળ કે જવાનું નામ ના લે જૂના દર્દો ને નવા આવે. ખબર આ રીતે મારી જિંદગીની પૂછવા આવે. શું વાત છે? જૂના જવાનું નામ ના લે જૂના દર્દોને નવા આવે, ખબર આ રીતે મારી જિંદગીની પૂછવા આવે. જો આ દુનિયા પર શેર છે, સાંભળજે. હા, ધ્યાન જાઉં છું તારું
કે ખબર આ રીતે મારી જિંદગીની પૂછવા આવે, પડેલાને વધુ પાડી દે લોકો ને પછી પડેલાને વધુ પાડી દે લોકો ને પછી એને સલાહો સાચવીને ચાલવાની આપવા આવે, સલાહો સાચવીને ચાલવાની આપવા આવે. હા, એવા જ એક તને પાછો ખેર કહી દઉં, પછી હું એક ગઝલ સંભળાવું તને આના પછી. ઈર્ષાદ ઈર્ષાદ. કે કાલે હવા હતી, કાલે હવા હતી જેવી આજે હવા નથી, કાલે હવા હતી જેવી આજે હવા નથી. મોસમ મિજાજ સારો રહેતો સદા નથી, મોસમ મિજાજ સારો રહેતો સદા નથી. ને લાગ્યો છે રોગ પ્રેમનો મુજ ખુશ નસીબને, લાગ્યો છે રોગ પ્રેમનો મુજ ખુશ નસીબને. એવી છે આ બીમારી જેની કોઈ દવા જ નથી. વાહ. એવી છે આ બીમારી, એવી છે આ બીમારી જેની કોઈ દવા નથી. અને તને હવે જો ગઝલ સંભળાવું, એકદમ સિમ્પલ છે કે છત, ગઝલનો મતલબ છે કે છત તો માથા પર લાગે છે, છત તો માથા પર લાગે છે, છત તો માથા પર લાગે છે, કોઈ ગરીબનું ઘર લાગે છે. ને પ્રેમથી કહ્યું, પ્રેમથી કહ્યું ખાઈને જાઓ, પ્રેમથી કહ્યું ખાઈને જાઓ. મન જાને એનું સાગર લાગે છે. વાહ. મન જાને એનું સાગર સાગર લાગે છે, મન જાને એનું સાગર લાગે છે. શેર સાંભળજે આ ખાસ, કે મન જાને એનું સાગર લાગે છે. અને હોવા કરતાં વધુ જે વખાણે, હોવા કરતાં વધુ જે વખાણે એ માણસથી જ ડર લાગે છે, એ માણસથી જ ડર લાગે છે. હોવા કરતાં વધુ જે વખાણે એ માણસથી જ ડર લાગે છે. અને જો આ પાછો ઈશ્કે મજાજીનો શેર કે હોવા કરતાં વધુ જે વખાણે એ માણસથી ડર લાગે છે. અને મસ્ત કરે છે મન ખુશ્બુથી, મસ્ત કરે છે મન ખુશ્બુથી. ખત પોતે જ દિલબર લાગે છે. વાહ. ખત પોતે દિલબર લાગે છે, ખત પોતે દિલબર લાગે છે. અને હવે મગતા જોજે કે ખત પોતે દિલબર લાગે છે. અને જ્યાં જ્યાં દિયા તું જુએ ત્યાં ત્યાં, જ્યાં જ્યાં દિયા તું જુએ ત્યાં ત્યાં, તુજને બધે ઈશ્વરનું ઘર લાગે છે, તુજને બધે ઈશ્વરનું ઘર લાગે છે. છત તો માથા પર લાગે છે, કોઈ ગરીબનું ઘર લાગે છે. હોવા કરતાં વધુ જે વખાણે એ માણસથી ડર લાગે છે, એ માણસથી ડર લાગે છે. પ્રતિક હવે તને હું સાંભળવા માંગુ છું, હવે કંઈ સંભળાય મસ્ત, જનજનારી આવે એવું. દીપકભાઈ, સ્વાગત સ્વાગત. ગઝલ પ્રસ્તુત કરું છું. હા હા ગઝલનો મતલબ છે કે ભૂલ થોડી મેં બતાવી, હા હા, ભૂલ થોડી મેં બતાવી ત્યારથી તકલીફ થઈ, ત્યાંથી તકલીફ થઈ. વાત ભૂલ થોડી મેં બતાવી ત્યારથી તકલીફ થઈ, વાતમાં હા ના મિલાવી ત્યારથી તકલીફ થઈ. વાતમાં ના મિલાવી. વાહ ભાઈ વાહ. ભૂલ થોડી મેં બતાવી ત્યારથી તકલીફ થઈ, વાતમાં હા ના મિલાવી ત્યારથી તકલીફ થઈ. સ્વપ્નમાં મળશો તમે હરપળ વિચારીને હવે, વાહ. સ્વપ્નમાં મળશો તમે હરપળ વિચારીને હવે, રાત સપનાથી સજાવી ત્યારથી તકલીફ થઈ. અને છો રહ્યું આયુષ્ય ઓછું આપણા સંબંધનું, હા હા, છો રહ્યું આયુષ્ય ઓછું આપણા સંબંધનું, જાત તારામાં સમાવી ત્યારથી તકલીફ થઈ. વાહ. જાત તારામાં સમાવી ત્યારથી. અને બીજો એક શેર છે જિંદગી ઉપર કે ના મળ્યો કોઈ ભરોસો જિંદગીમાં એ પછી, વાહ. ના મળ્યો કોઈ ભરોસો જિંદગીમાં એ પછી, મેં અલગ ધૂણી દખાવી ત્યારથી તકલીફ થઈ. અલગ તો નહીં રખાવી. વાહ વાહ. અને મૌન પાડીને તમે બેઠા ભલે, મૌન પાડીને તમે બેઠા ભલે વાંધો નથી, પણ સહેજ પાપણને ઝુકાવી ત્યારથી તકલીફ થઈ. એ જ પાપડને ઝુકાવી ત્યારથી. અને સ્વપ્નમાં મળશો તમે હરપળ વિચારીને હવે, સ્વપ્નમાં મળશો તમે હરપળ વિચારીને હવે, રાત સપનાથી સજાવી ત્યારથી તકલીફ થઈ. વાહ ભાઈ વાહ. બીજી એક ગઝલ છે. હા હા હા. ગઝલનો મતલબ છે કે લાગણીને ઠેસ વાગે તો ઘણું સમજાય છે, લાગણીને ઠેસ વાગે તો ઘણું સમજાય છે, રોજ તાજો ઘાવ લાગે તો ઘણું સમજાય છે. વાહ. રોજ તાજો ઘાવ લાગે. લાગણીને ઠેસ વાગે તો ઘણું સમજાય છે, રોજ તાજો ઘાવ લાગે તો ઘણું સમજાય છે. અને વાત કરતા સૌ ફરે પીડા વિરહને પ્રેમની, હા હા. વાત કરતા સૌ ફરે
પીડા વિરહ ને પ્રેમની, રાતભર આ આંખ જાગે તો ઘણું સમજાય છે. અને ત્રીજો શેર છે કે માવતરની કાળજી દરકાર પણ લેવી નથી. હા હા માવતરની કાળજી દરકાર પણ લેવી નથી, દીકરા બસ ભાગ માગે તો ઘણું સમજાય છે. વાહ ભાઈ વાહ. અને બીજો એક શેર છે કે મોહ માયા હમ હમ લોભ લાલચ, હમ હમ. મોહ માયા લોભ લાલચ લાલસા છોડ્યા પછી, હા હા મોહ માયા લોભ લાલચ લાલસા છોડ્યા પછી, સત્ય પાછળ મન જો ભાગે તો ઘણું સમજાય છે. વાહ. અને અંતિમ શેર કે ઘોર અંધારું રહ્યું હરપળ જીવનમાં એ છતાં, ઘોર અંધારું રહ્યું હરપળ જીવનમાં એ છતાં, આસનો એક દીપ દાગે, આસનો એક દીપ દાગે તો ઘણું સમજાય વાહ છે. વાહ વાહ વાહ. લાગણીને ઠેસ વાગે તો ઘણું સમજાય છે, રોજ તાજો ઘાવ લાગે તો ઘણું સમજાય છે. વાહ ભાઈ વાહ. બહુ સરસ, બહુ સરસ. એવી જ બીજી એક રચના કવિતા પ્રસ્તુત કરું છું કે દિલના ઓરડામાં એક મોટી બારી રાખી છે. દિલના ઓરડામાં બહુ બહુ દિલના ઓરડામાં એક મોટી બારી રાખી છે, ત્યાં ખૂણામાં તારી યાદોની અલમારી રાખી છે. બહુ અચ્છા. મતલબ છે કે દિલના ઓરડામાં એક મોટી બારી રાખી છે, ત્યાં ખૂણામાં તારી યાદોની અલમારી રાખી છે. અને જ્યારે જ્યારે બેસું છું હું એકાંતની પળોમાં, જ્યારે જ્યારે બેસું છું હું એકાંતની પળોમાં, ત્યારે ત્યારે દરેક યાદોને મેં તાજી રાખી છે. અને ભલે નથી થયો આપણો સંગમ આ જન્મમાં, હા હા. ભલે નથી થયો આપણો સંગમ આ જન્મમાં, અચ્છા અચ્છા. તો પણ સારી નરસી વાતોને મેં ધ્યાને રાખી. વાહ હા હા વાહ ભાઈ વાહ. અને હસે, બહુ નાજુક શેર છે કે હસે તો કોઈ દિવસ જોવા કામ લાગશે, હા હા. હસે તો કોઈ દિવસ જોવા કામ લાગશે, એમ તૂટેલા દિલની કરચ મેં સાચવી રાખી છે. વાહ ભાઈ વાહ. કે હસે તો કોઈ દિવસ જોવા કામ લાગશે, એમ તૂટેલા દિલની કરચ મેં સાચવી રાખી છે. અને કોઈ દિવસ સામે આવો તો નજર મિલાવજો, હમ હમ. કોઈ દિવસ સામે આવો તો નજર મિલાવજો, નિશાન અમે પણ નજર ઉઠાવીને રાખી છે. ખૂબ ખૂબ આભાર. બીજી એક ગઝલ પ્રસ્તુત કરું છું. મતલા છે હા હા. કે હું વિચારું હમ. નાવ પેલે પાર છે, હા હા. હું વિચારું નાવ પેલે પાર છે, કે સમયનો એક ધારો માર છે. હું વિચારું નાવ પેલે પાર છે, કે સમયનો એક ધારો માર છે. અને વેદના પીડા વ્યથા દુઃખ ને દર્દ, હા હા. વેદના પીડા વ્યથા દુઃખ ને દર્દ આ મજાની જિંદગીનો સાર છે. કે વેદના પીડા વ્યથા દુઃખ ને દર્દ આ મજાની જિંદગીનો સાર છે. અને એક બીજો શેર છે કે આત્મહત્યાને, હા હા. આત્મહત્યાને હકીકતમાં જુઓ, વાહ. આત્મહત્યાને હકીકતમાં જુઓ, બહુ અચ્છા. જાત સાથે એ થયેલી હાર છે. હા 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 હા. આત્મહત્યાને હકીકતમાં જુઓ, જાત સાથે એ થયેલી હાર છે. જાત સાથે એ થયેલી હાર છે. અને ને બધું સાચું પડ્યું એવું નથી, હમ. ને બધું સાચું પડ્યું એવું નથી, દાખલા ખોટા પડેલા ચાર છે. હા વાહ વાહ. દાખલા ખોટા પડેલા ચાર છે. વાહ. ને બધું સાચું પડ્યું એવું નથી, દાખલા ખોટા પડેલા ચાર છે. અને સાવ સાદી પ્રેમની વ્યાખ્યા લખું, સાવ સાદ. સાવ સાદી, સાવ સાદી પ્રેમની વ્યાખ્યા લખું, લાગણીથી સિંચવેલો તાર છે. વાહ લાગણીથી સિંચવેલો તાર છે. વાહ વાહ વાહ. ડેફિનેશન. અને હું વિચારું નાવ પેલે પાર છે, કે સમયનો એક ધારો માર છે. અને વેદના પીડા વ્યથા દુઃખ ને દર્દ દરદ. આ મજાની જિંદગીનો સાર છે. વાહ વાહ. હવે દીપકભાઈ, હમ. હવે જરા પાછળ મતલાને શેર અને એક ગઝલ કહું, બરાબર? સાંભળ હા. જો મતલા, જો તને ગઝલનો મતલા કહું છું, ઈર્ષાદ. અને એ પણ ઉપરવાલાને સંબોધીને જ છે. કે મતલા છે કે ગમ જો આપે તો એ નાનું આપજે, ગમ જો આપે તો એ નાનું આપજે,
થોડી ખુશીઓનું બહાનું આપજે. વાહ ગમ જો આપે તો એ નાનું આપજે, થોડી ખુશીઓનું બહાનું આપજે. છે કે હું ભલા શું કામ કોઈને કહું, હું ભલા શું કામ કોઈને કહું. તું જે આપે છાનું માનું આપજે, તું જે આપે છાનું માનું આપજે, તું જે આપે છાનું માનું આપજે. એવો જ શેર છે કે તું જે આપે છાનું માનું આપજે. અને મુશ્કેલીથી હું તો રમતો હોઉં છું, મુશ્કેલીથી હું તો રમતો હોઉં છું. આગ સામે ઝૂંઝવાનું આપજે, વાહ આગ સામે દિયા સાહેબ. ઝૂંઝવાનું આપજે, આગ સામે ઝૂંઝવાનું આપજે. અને શેર પાછો સાંભળજે પ્રતિક, કે આગ સામે ઝૂંઝવાનું આપજે. અને જેને વારંવાર જોવાનું ગમે, વાહ જેને વારંવાર જોવાનું ગમે, સપનું કંઈ એવું મજાનું આપજે. શું વાત છે. સપનું કંઈક એવું મજાનું આપજે. જેને વારંવાર જોવાનું ગમે, સપનું કંઈક એવું મજાનું આપજે. અને મગતા છે કે હું ખુશીથી એમને ભેગા કરું, હું ખુશીથી એમને ભેગા કરું. દર્દ તું મુझને બધાનું આપજે, દર્દ તું મુझને બધાનું આપજે. ગમ જો આપે તો એ નાનું આપજે, થોડી ખુશીઓનું બહાનું આપજે. અને જેને વારંવાર જોવાનું ગમે, સપન કંઈક એવું મજાનું આપજે. વાહ દિયા સાહેબ વાહ, જોરદાર ગઝલ. ચાલ બોલાવે. તો હું પ્રતિક સોની નિશાન વડોદરાથી અને દીપકભાઈ નાયકવાડે વડોદરાથી અમારી જે ગઝલ પ્રસ્તુતિ કરી એમાં કાવ્ય રસિકોને સૌને મજા આવી હશે. અને સાથે સાથે GTPL કાવ્યરસ ટીમનો ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ આભાર બંને સાહિત્યિક મિત્રોનો સુંદર કાવ્ય જગત, કાવ્ય ભાવ માટે, કાવ્ય પઠન માટે. આજના કાવ્યરસનું સુંદર સમાપન મારી જ ગીત રચનાના મુખડાથી કરવું છે. હરિવર તમારા પગલે ચાલી, હરિવર તમારા પગલે ચાલી, રોમ રોમ સોંપીને તમને ફરતી ઠાલી ઠાલી. હરિવર તમારા પગલે ચાલી. જય કવિતા. બેસી શકો તો એક ભીની વાત હું કરું, બેસી શકો તો એક ભીની વાત હું કરું. આ સૂર્ય પર પડદો કરીને રાત હું કરું.